વડોદરામાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા દિવ્યાંગો માટે મહેસૂલ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગરબાનું આયોજન કરાયું. બરાનપુરા સ્થિત છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ ખાતે આ આયોજન કરાયું. ગુરુવારે કારેલી બાગમાં મુકધ્વનિ ટ્રસ્ટના પ્રાંગણમાં આ આયોજન થયું હતું, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી અને વોર્ડ નંબર 14 અને 7ના નગરસેવક તેમજ મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો તેમના પરિવારજનો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ દિવ્યાંગો સાથે ગરબા રમ્યા હતા અને આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલ મહેસૂલ મંત્રી મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડેવે, મેનેજર શ્રીકાંત સાળુંકે વગેરે આમંત્રિત મહાનુભાવોએ દિવ્યાંગોને પ્રોત્સાહન આપ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ 7 વર્ષથી દિવ્યાંગ ગરબા મહોત્સવનું આયોજન કરે છે. આ વર્ષે કારેલી બાગ સહિત મુખધ્વની માં આ દિવ્યાંગ ગરબાનું આયોજન કરેલું છે. આ દિવ્યાંગ ગરબા આજે જે રીતે થઈ રહ્યા છે, વડોદરાની એક આગવી ઓળખ છે ગરબા, અને દિવ્યાંગો એનાથી વંચિત રહે એ તો કોઈ રીતે ચાલે નહીં. એ હિસાબથી અમે 7 વર્ષથી આ દિવ્યાંગ ગરબા કરીએ છીએ અને આ જ રીતે વડોદરાના વિવિધ સંસ્થાઓ બી આ દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા ગરબા કરે છે. વડોદરાની સંસ્કારી નગરી આ કાર્યક્રમને નિહાળી રહી છે અને આજે જે રીતે દિવ્યાંગો કોરોનાના કાર્યકાળ પૂર્ણ થયા બાદ ઉત્સાહભેર આનામાં ઉમળકાભેર રમી રહ્યા છે, એનાથી વધારે અમારી માટે કંઈ જ વિશેષ નથી. આ એમના તરફથી આપેલું અમને બહુ મોટું પ્રમાણપત્ર છે. શિવાજી કોઓપરેટિવ સંસ્થા દ્વારા મુકબધિર માટે, વિકલાંગો માટેનો ગરબાનો એક આ જે કાર્યક્રમ છે એ અનોખો કાર્યક્રમ છે. કોવિડ ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમને પણ એક ઉત્સાહ વધે, જીવનની અંદર સમાજના બીજા લોકો પણ એમની સાથે છે એવી નેમ સાથે ગૌરવ પવડે અને એમની ટીમ આખી આ દિવ્યાંગ બાળકો ભાઈઓ બહેનોની સંસ્થાને આર્થિક રીતે પણ મદદ કરે છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એક આલેખ જગાવ્યો કે દિવ્યાંગ શબ્દ પણ એ પ્રયોજન જે કર્યું એનાથી ઈશ્વરે એમને ભલે ખામી આપી હોય પણ એ સમાજનો જ એક ભાગ છે અને જ્યાં સુધી એ તબક્કાને પણ આપણે મદદ ન કરીએ, એને ઊંચો ન લાવીએ, એને આત્મનિર્ભર ન કરીએ ત્યાં સુધી સમાજે એને મદદ કરવી રહેશે. ગુજરાત સરકારનો પણ આ અભિગમ રહ્યો છે અને વિવિધ યોજનાઓ સરકારે દિવ્યાંગો માટે કરી છે. આ યોજનાઓનો આ સંસ્થા